નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 ની અંદર ચેપ્ટર નંબર 10 ગુરુત્વાકર્ષણનો અભ્યાસ કરી રહ્યા છીએ. એની અંદર આપણે છેલ્લે જોવા જઈએ તો આપણે ગુરુત્વ પ્રવેગની ચર્ચા કરી હતી અને ગુરુત્વ પ્રવેગના સંબંધના આધારે આપણે ચંદ્ર ઉપર કેટલું ગુરુત્વ પ્રવેગ લાગે છે, કેટલી અસર હોય છે એની ચર્ચા કરી હતી. આપણે જોયું હતું કે પૃથ્વી કરતા ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ કેવું છઠ્ઠા ભાગનું કેટલું હોય છે, છઠ્ઠા ભાગનું હોય છે. અને એના આધારે આપણે એક એક્ઝામ્પલ બી જોયો તો, જો મારું દળ અહીંયા 10 છે તો ત્યાં કેટલું હશે, ધારો કે મારું અહીંયા કને જોવા જઈએ 10 મીટર તો ક્યાં હશે, તો 1.67 હશે. બરાબર, તો આ પ્રકારની આપણે ચર્ચા કરી ચૂકેલા હતા. હવે ત્યાં મિત્રો થોડા આપણે આગળ વધીએ છીએ કે દબાણ વિશે શું જોવું છે. આપણે હવે દબાણ વિશે અભ્યાસ કરવાનો છે. તો બહુ અગત્યની વસ્તુ છે, એકદમ સિમ્પલ વસ્તુ છે. બરાબર, તો જોઈ આવીશું કે પદાર્થની સપાટી પર લંબ રૂપે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળ કે ધક્કાને શું કહે છે? દબાણ. શું કહે છે? દબાણ કહે છે. પદાર્થની સપાટી પર લંબ રૂપે, આ કેવું છે? લંબ રૂપે. તમે જોશો કે લંબ રૂપે એટલે કે એ ખૂણો કેટલો બને છે? 90. કેટલો બને છે? 90 બને છે. એકમ ક્ષેત્રફળ દીઠ કેવું હોય છે? એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને શું કહેવાય છે? ધક્કો કહેવાય છે. ધક્કાને શું કહે છે? દબાણ. શું કહે છે? દબાણ કહે છે. એટલે કે દબાણ બરાબર ધક્કો કે બળ. ભાગ્ય શું આવશે? ધક્કો કે બળ. ભાગ્ય શું આવશે આપણા માટે? તો વિદ્યાર્થી મિત્રો, દબાણ બરાબર શું થશે? ધક્કો અથવા બળ ભાગ્ય શું આવે? ક્ષેત્રફળ. શું આવે? ક્ષેત્રફળ આવે. તો ધારો કે કોઈ a આડછેદનું ક્ષેત્રફળ ધરાવતી સપાટી પર લાગતું બળ F હોય તો તે સપાટી પર અનુભવાતું દબાણ, તો અનુભવાતું શું લેવું છે? દબાણ. તો દબાણ શું લેવાશે? P બરાબર, દેખો દબાણ ઇંગ્લિશમાં શું કહેવાય? પ્રેશર. શું કહેવાય? પ્રેશર. બરાબર, તો બળ ભાગે શું આવશે? ક્ષેત્રફળ. બળ કેટલું છે આપણી પાસે? તો કે F. ક્ષેત્રફળ કેટલું છે? F. તો P બરાબર શું આવશે? F upon A. શું આવશે? P બરાબર F upon A વડે દર્શાવવામાં આવે છે. ઓકે, હવે આપણે જોવા જઈએ બળનો એકમ. શું જોવો છે? એટલે કે દબાણનો એકમ. તો દબાણનો SI એકમ. દેખો આ બળ છે, બળનો એકમ શું થશે? તો કે ન્યૂટન. શું થશે? ન્યૂટન. બરાબર, અને ક્ષેત્રફળનો એકમ તો કે મીટર સ્ક્વેર. તો શું આવશે? ન્યૂટન પર મીટર સ્ક્વેર. અને બીજો એકમ એ છે પાસ્કલ. શું છે? પાસ્કલ. એ બેઝ પાસ્કલ નામના વૈજ્ઞાનિકે આપેલ. બરાબર, શું લખાય છે? પાસ્કલ. બરાબર, પીએ. બીજા બાર છે, ટોર છે, બરાબર, એટીએમ છે, એવા ઘણા બધા અંદર વૈજ્ઞાનિકો લખી શકાય છે. ઓકે, અને બેઝ પાસ્કલ આપ્યું તો એટલા માટે ઘણીવાર આપણે માટે 1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન પર મીટર સ્ક્વેર પણ લખાય છે. 1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન પર મીટર સ્ક્વેર વડે પણ લખાય છે. બરાબર, અને દબાણ એ કેવી રાશિ છે? અદિશ રાશિ. દબાણ એ અદિશ રાશિ હોવાથી તેને કોઈ ચોક્કસ દિશા હોતી નથી. દબાણ એ કેવી રાશિ છે? અદિશ રાશિ. કેવી રાશિ છે? અદિશ રાશિ હોવાથી એને કોઈ પણ પ્રકારની ચોક્કસ દિશા હોતી નથી. આ શું હતું આપણા માટે? દબાણ. શું હતું? દબાણ. ચલો ફટાફટ લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ.
ચલો વિદ્યાર્થી મિત્રો હવે લખાઈ ગયું છે તમારે હવે આપણે જોવાનું છે આપણે કોઈ પણ કાપવા માટે છરી લઈએ ચાકુ લઈએ બરાબર તો એ ચાકુ બધું લઈએ છે એનું કેમ આપણે ધાર જે છે ધાર બરાબર એમાં કેમ બળ ઓછું લગાડવું પડે છે કેમ બળ ધાર રાખીએ છીએ બરાબર તીક્ષ્ણ કેમ હોય છે તો ચાકુ છરી કે ધારદાર વસ્તુની ધાર કેવી હોય છે તીક્ષ્ણ કેવી હોય છે તીક્ષ્ણ હોય છે આનું પાછળનું કારણ શું ચાકુ છરી કે ધારદાર વસ્તુની ધાર કેવી હોય છે તીક્ષ્ણ કેવી હોય છે તીક્ષ્ણ હોય છે એવું શા માટે કઈ રીતે હોઈ શકે તો આ વસ્તુને થોડું સમજવા માટે તો એક સૂત્ર જો અહીંયા આપણે ભણ્યા પ્રમાણે કે દબાણ બરાબર બળ ભાગ્યા શું થશે ક્ષેત્રફળ એટલે કે દબાણ P બરાબર F ઉપર શું થશે A હવે સિમ્પલ શું સમજો ધાર જેટલી હોય નાની કેવી હોય ધાર જેટલી નાની હોય એટલું ક્ષેત્રફળ શું હશે ઓછું કેવું હોય છે ધાર જેટલી નાની હશે ક્ષેત્રફળ કેવું હશે ઓછું કેવું હોય છે ક્ષેત્રફળ ઓછું હોય છે આપણે ગણીએ કે ધાર જેટલી તીક્ષ્ણ હોય કેવી હોય તીક્ષ્ણ હોય તેટલું તેનું ક્ષેત્રફળ ઓછું હોય છે ક્ષેત્રફળ કેવું હોય છે ઓછું હોય છે હવે ક્ષેત્રફળ ઓછું એટલે દેખો ક્ષેત્રફળ એ ઓછું હોય તો દબાણ P શું હશે વધારે ક્ષેત્રફળ એ ઓછું તો દબાણ P શું હશે વધારે કેમ એકબીજાના વ્યસ્તમાં કેવા છે એકબીજાના વ્યસ્તમાં છે એટલા માટે તો શું એ કરે ક્ષેત્રફળ ઓછું હોય તેટલું દબાણ વધારે હોય છે કારણ કે દબાણ અને ક્ષેત્રફળ એકબીજાના કેવા છે તો કે વ્યસ્ત પ્રમાણમાં કેવા છે વ્યસ્ત પ્રમાણમાં છે એકબીજાના કેવા છે વ્યસ્ત પ્રમાણમાં એટલે કે એક વધે તો બીજું ઘટે એક ઘટે તો બીજું શું થાય છે વધે છે તો અહીંયા શું થાય સિમ્પલ વસ્તુ અહીંયા કરે a વધે તો p ઘટે અને a ઘટે તો p વધે કેમ કે એકબીજાના કેવા છે વ્યસ્તમાં છે એટલા માટે ઓકે હવે તમે બીજા પોઈન્ટ પર જઈએ આપણે વસ્તુ જોઈશું આપણે જ્યારે પુલ જોઈએ કોઈ પણ પુલ જોઈએ કે આપણે બહુમાળી આપણું મકાન બનાવીએ કોઈ બી મકાન બનાવીએ એનો જે બીમ ભરો છો બીમ એ બીમ કે મોટો રાખવામાં આવે છે એવું કે શોર્ટ રાખવામાં આવે છે કે ના બીમ કેવો રાખવામાં આવે છે મોટો કેવો રાખવામાં આવે છે મોટો રાખવામાં આવે છે તો એની પાછળનું કારણ શું એ પાછળનું કારણ જાણવું જરૂરી છે કે શા માટે આપણે આને મોટું રાખીએ છીએ એનું પાછળનું કારણ શું તો વિદ્યાર્થી મિત્રો સમજો કે બહુમાળી મકાન બહુમાળી એટલે બે ત્રણ માળો હોય બરાબર બહુમાળી મકાનનો બીમ કે પાયો મોટો રાખવામાં આવે છે કારણ કે બીમ મોટો હોય તો તેનું ક્ષેત્રફળ વધારે હોય અને ક્ષેત્રફળ વધારે હોય તો દબાણ કેવું હશે ઓછું કેવું હોય છે ઓછું હોય છે કેમ કે આપણે હાલ જ એ વસ્તુ ભણ્યા કે ક્ષેત્રફળ વધે તો p શું થાય ઘટે એટલે કે p એટલે કે દબાણ ઘટે છે તો આ વસ્તુ આપણને વસ્તુ કમ્પ્લીટલી સમજાવે છે કેમ કે કોઈ બી પ્રકાર દબાણ કે ડેમ કોઈ બી વસ્તુ હોય છે મકાન ડેમ કે પુલ એને કોઈ પ્રકારનું નુકસાન થાય નહીં જેટલો બીમ મોટો હશે એટલે પહોળો હશે એટલે શું હશે
ક્ષેત્રફળ કેવું હશે વધારે હોય છે તો ક્ષેત્રફળ જેટલું વધારે હોય તો શું થશે દબાણ કેવું હશે ઓછું કેવું હોય છે દબાણ ઓછું હોય છે તમને કે બહુમાળી મકાનનું બીમ કેમ મોટું રાખવામાં આવે છે તો સિમ્પલ વસ્તુ છે કે જે બીમ મોટો હશે તો ક્ષેત્રફળ વધારે હોય છે તો ક્ષેત્રફળ વધારે હોય છે દબાણ કેવું લાગે છે ઓછું લાગે છે કારણ શું છે કે દબાણ અને ક્ષેત્રફળ દબાણના ક્ષેત્ર ઇન્ડિયાના કેવા છે વ્યસ્ત પ્રમાણમાં કેવા હોય છે વ્યસ્ત પ્રમાણમાં હોવાને કારણે આ બીજી વસ્તુ આપણે જોવા જઈએ તો આપણે ઊંટ હોય છે ઊંટ એ રણમાં આરામથી ચાલી શકે છે આરામથી ચાલી શકે છે એની પાછળનું કારણ શું રણમાં ઊંટ આરામથી ચાલી શકે છે જ્યારે આપણે રણમાં આરામથી ચાલી શકતા નથી એની પાછળનું કારણ શું વિદ્યાર્થી મિત્રો આવું થવાનું કારણ શું તો જાણે એક સિમ્પલ વસ્તુ છે રણના ઊંટના જે પગ ઊંટના પગ કેવા હશે મોટા ઊંટના પગ મોટા હોવાને કારણે ઊંટના જે ઉપરથી ભાગ છે નીચેનો ભાગ કેવો છે પોળો કેવો હોય છે પોળો તો ક્ષેત્રફળ કેવું હશે વધારે ક્ષેત્રફળ વધારે દબાણ કેવું હશે ઓછું હોય છે કે ઊંટના પગના તળિયાનો ભાગ મોટો હોય છે અથવા પહોળો કેવો હોય છે પહોળો હોય છે આથી તેનું ક્ષેત્રફળ વધારે હોય છે ક્ષેત્રફળ કેવું હોય છે વધારે હોય છે આથી રેતી પર લાગતું દબાણ કેવું હશે ઓછું કેવું હોય છે દબાણ ઓછું હોય છે આથી રણમાં શું કરશે ઊંટ આરામથી ચાલી શકે છે બરાબર તો ધ્યાન રાખવાનું છે એક સૂત્રનો આધાર જ છે સૂત્રના આધારે તમે સમજી શકો કે એક વધે તો બીજું થાય છે ઘટે છે તો આ બધી આપણે અલગ અલગ વસ્તુ તમને કહી શકાય છે ઓકે હવે આવતો વસ્તુ છે આપણે બસ અને ટ્રક માટે બી લખી શકો છો તો જોશો કે બસ અને ટ્રક હોય જેમ કે આપણે કોઈ બી કાર ગણીએ કે બસ અને ટ્રક ગણીએ તો બસ અને ટ્રકના ટાયર કેવા હોય છે મોટા કેવા હોય છે બહુ મોટા હોય છે એની પાછળનું કારણ શું તમે જો ટ્રેક્ટરના ટાયર બી કેવા હોય છે મોટા હોય છે એની પાછળનું કારણ શું તો ટાયર જેટલા મોટા હશે ક્ષેત્રફળ શું થઈ જશે વધી જશે ક્ષેત્રફળ જેટલું વધશે દબાણ કેવું લાગશે ઓછું કેવું લાગે છે દબાણ ઓછું લાગે છે જેના કારણે શું કરી શકે આરામથી ચાલી શકે પણ ક્ષેત્રફળ જો ઓછું હોય તો દબાણ કેવું લાગશે વધારે લાગશે દબાણ વધારે શું કરશે કારણ કે બસની અંદર આપણે જોઈ શકો છો કે 50 થી 60 લોકો બેસી શકે ઘણીવાર તો 70 80 લોકો બેસતા હોય છે પણ આપણે એને વસ્તુ સમજો કે કોઈ કાર હોય તો કારમાં મેક્સિમમ 5 કે 6 જણા તો 7 જણા કેટલા બેસી શકે 6 થી 7 જણા બેસી શકે કોઈ આપણે કાર ગણીએ તો પણ જ્યારે બસની અંદર 70 થી 80 જશે તો પણ એ આરામથી ચાલી શકે છે તેની પાછળનું કારણ શું થયું કે એ પાછળનું ચાલવાનું કારણ એ છે સિમ્પલ ભાષામાં સમજીએ તો કે બસના ટાયરના કેવા હોય છે મોટા હોય છે ટાયર મોટા હોય ક્ષેત્રફળ કેવું હોય છે વધારે હોય છે અને ક્ષેત્રફળ વધારે હોવાને કારણે દબાણ કેવું લાગે છે ઓછું કેવું લાગે છે દબાણ ઓછું લાગે છે તો આવી ઘણી બધી ઘટનાઓ જે છે એમાં તમે ઉપયોગ કરી શકો છો ઓકે જો આપણે લખી દઈશું પછી આપણે થોડી ચર્ચા કરીએ દબાણ પર વધારે ચલો વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું તમારા હવે રોજિંદા જીવનમાં ક્યાં ઉપયોગ થાય તો જો આપણે બેગ હોય સુટકેસ હોય કે હેન્ડલ હોય એને પોળા રાખો છો આપણે મકાનના કોઈ બી વસ્તુ હેન્ડલ બધા કેવા રાખો છો પોળા રાખો છો
એની પાછળનું કારણ શું? બેગના જે પટ્ટા હોય છે, બેગના પટ્ટા નાના કે મોટા રાખો, ખબર? બેગના પટ્ટા મોટા મોટા આવે છે, એની પાછળનું કારણ શું? તો બેગના પટ્ટા એટલા માટે મોટા રાખવામાં આવે છે કે ક્ષેત્રફળ શું થઈ જાય છે? વધી જાય છે. અને જો ક્ષેત્રફળ વધે છે શું થાય છે? દબાણ ઘટે છે. એટલે આપણે આરામથી એના પર કામ કરી શકીએ, આપણને મુશ્કેલી પડી શકે નહીં. હવે રેલવેના પાટા સિમેન્ટ અથવા લોખંડના મોટા પાટિયા નીચે જોશો કે રેલવેના પાટા હોય કે ના હોય, રેલવેના પાટા, કારણ કે આ પાટા છે ને આવા, તો પાટાની નીચે જોવા જઈએ તો આ રીતે પેલા પટ્ટા હોય છે. જોજો આ જે સિમેન્ટના આવા ચોસલા હોય છે, આ રાખવાનું કારણ શું છે? નીચે કપચી હોય, શું છે? કપચી જોઈએ કેટલા કાંકરા હોય છે આપણે જે કહીએ, આ પ્રકારની કપચીઓ આવેલી હોય છે રેલવેના નીચે, પાટા નીચે. તેની પાછળનું કારણ શું? સિમેન્ટના. તો આના કારણે શું થશે? રેલવેનું જે દબાણ જે છે એ શું કરશે? આના દ્વારા શોષી ખેંચી લેવાશે. એટલે દબાણ વધારે લાગી શકે નહીં. અને દબાણ ઓછું લાગે એટલા માટે સહેલાઈથી શું કરી શકે છે? રેલવે સહેલાઈથી ચાલી શકે. જો એકલા લોખંડના પાટા હોય તો સહેલાઈથી ચાલી શકે નહીં. કેમ? ધુજારી વધી જાય, ધુજારી વધે શું થઈ જાય કે પાટા ખસવાની કોશિશ થઈ શકે, ઘણીવાર પાટા તૂટી પણ જાય છે. કેમ? ત્યાં રેતી કપચી કે આપણે જે છે કે પથ્થર એ તૂટી જાય છે તો આવું થવાની શક્યતા વધી જાય છે. એટલા માટે રેલવેના ટ્રેક ને છે કોઈ બી જગ્યાએ શું હોય છે? પાટા રાખવામાં આવે છે, જેના કારણે શું થાય? દબાણ શું થાય? ઘટે. શું થાય છે? દબાણ ઘટે છે. બીજું, ટ્રેક્ટરના પહોળા ટાયર રાખ્યો છે, આપણે ચર્ચા કરી ચૂકેલા છીએ. હવે માણસ ચાલતો હોય ત્યારે જમીન પર શું લાગે છે? દબાણ. કેવું લાગે છે? દબાણ લાગે છે. પરંતુ જમીન પર ઊભો હોય ત્યારે દબાણ કેવું લાગે છે? ઓછું. કેવું લાગે છે? ઓછું. તમે જાણો કે ઊભા રહો તો શું લાગે? સામાન્ય રીતે ઊભા રહો પણ ચાલતા હોય તો પગ દુખે. શું દુખે છે? પગ દુખે છે. તેની પાછળનું કારણ શું છે? કે જ્યારે જમીનની સાથે સમજો, જ્યારે તમે જમીનની સાથે કમ્પ્લીટલી ચોટેલા હોય છે, કારણ કે તમારો પગ લઈ આવો બરાબર, એટલું દોરતા નહીં ફાવે, પણ સિમ્પલ વસ્તુ સમજો. આપણે પગ ગણીએ બરાબર. તો જ્યારે તમે જમીન સાથે જોડાયેલા હોય, કેવા હોય? જમીન સાથે જોડાયેલા હોય ત્યારે દબાણ ઓછું લાગે. શું લાગશે? દબાણ ઓછું. કેમ? તમારો સંપૂર્ણ પગ જે છે એ કમ્પ્લીટલી જોડાયેલો છે. કેવો હોય છે? સંપૂર્ણ જોડાયેલો હોય છે. પણ તમે ચાલતા હોય, કેવા હોય? ચાલતા હોય તો ચાલતા આ છે, તમે સમજો. આપણે અહીં જાણો કે આજે ગણો કે આપણે હાથ છે કે પગ છે આપણો, કે અહીંયા તમે રાખી દો કે આ શું જોડાયેલો છે કમ્પ્લીટલી, પણ ચાલતા કરતા આમ ચાલતા હોય. ચાલતા હોય શું? આમ હોય બરાબર. એ સમય તમે જુઓ કે આટલો જ હાથ આવે છે, આખો હાથ આવતો નથી. એટલે કે જમીનના સંપર્કમાં સંપૂર્ણ હોતું નથી. જમીનના સંપર્કમાં સંપૂર્ણ રહેવા માટે શું હોવું જોઈએ? જેટલું જમીનના સંપર્કમાં વધુ હશે દબાણ કેવું લાગશે? ઓછું. અને દબાણ ઓછું હશે તો શું થશે? આપણને કોઈ પગ દુખશે નહીં કે કોઈ પ્રકારની પ્રોબ્લેમ થતી નથી. તો આ પ્રકારની ઘણી બધી ઘટનાઓ આપણી સાથે જોડાવા મળે છે અને આ પ્રકારની ઘટનાઓનો ઉપયોગ સારી રીતે કરી શકીએ છીએ. ઓકે, તો આ આધારે આપણે સમજાવી શકીએ કે કઈ રીતે દબાણ કામ કરે છે, કઈ રીતે એની ચર્ચા થાય છે અને કઈ રીતે ઉપયોગી છે આપણે સમજી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આટલું રાખીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં આપણે દબાણ ઉપરથી દાખલા જોઈશું. ઓકે, વધારે લેક્ચર ના બને એટલા માટે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી વાંચતા રહો, લખતા રહો, તૈયાર કરતા રહો. થેન્ક યુ વેરી મચ.